आप लोगों से सबक पढ़ो છો सबक पढ़वा बाद आपने અટેન્ડન્સમાં કરવાનું રહેશે એ કઈ तरह કે પ્લે સ્ટોર યા એપલ સ્ટોર પર જઈને આપણે તદરીસનો એપ ઇન્સ્ટોલ કરવાનું રહેશે આ મિસલથી તમને એપ શો કરશે અને ઇન્સ્ટોલ કરજો એપ ઇન્સ્ટોલ થયા બાદ ઓપન કરશો તો તમને આઈટીએસ અને પાસવર્ડથી લૉગિન કરવાનું રહેશે यहाँ पर आपको आईटीएस અને પાસવર્ડ નાખવાનું રહેશે આ મિસલથી આઈટીએસ અને પાસવર્ડ નાખવાના બાદ ત્યાંથી લૉગિન કરવાનું લૉગિન કરવા પછી તમને આ ડેશબોર્ડ જોવાશે ડેશબોર્ડ પર જઈ ડેશબોર્ડના यहाँ કોર્નર પર તમને यहाँ पर મેન્યુનો ઓપ્શન જોવાશે મેન્યુ પર ક્લિક કરી यहाँ पर તમને આ ઇન્ટિમેશન શો કરશે આ સબકના ઇન્ટિમેશન્સ આપને એવરી ટાઈમ મોકલવામાં આવશે इंटीमेशन पर क्लिक करशो तो हमना लगन जितना भी सबकना इंटीमेशन तमने शो थया छे बधा यहाँ पर शो करशे जे आपनुं सबकनुं नाम हशे ये मिसलथी आपने इंटीमेशन शो करशे अमारो 8 तारीखनो सबक हतो यहाँ पर मार्क प्रेजेंट करशो तो अपने अटेन्डन्स मार्क सक्सेसफुली आई जशे आ मिसलथी आपने एवरी टाइम सबकनी अटेन्डन्स मार्क करवानी रहेशे शुक्रान।